મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, તમે દરેક જણ મજામાં જ હશો. આગળના વિડિયોમાં આપણે દાખલા શીખતા હતા, બરાબર ને? મને આશા છે કે તમને દાખલા આવડી જ ગયા હશે કે કોઈ પણ આકૃતિની પરિમિતિ એટલે કે એની હદની લંબાઈ શોધતા તમને આવડી જ ગયું છે. એની સીમાનું માપ કઈ રીતે શોધાય તે આપણને ખબર જ છે, અને તમને લંબચોરસની પરિમિતિ અને ચોરસની પરિમિતિનું સૂત્ર પણ યાદ જ હશે, બરાબર? કે કેવી રીતે આપણે સૂત્રનો ઉપયોગ કરીને દાખલાની ગણતરી કરી શકીએ છીએ. હવે આજે આપણે જોવાના છે આપણી ચોપડીની અંદર પાના નંબર 156 ઉપર આપેલો ચોથો દાખલો. તો ચાલો જોઈએ. ચોથો દાખલો છે, ઉષા અને વલ્સમાં વચ્ચે દોડની શરત લાગી. ઉષા અંડરના વર્તુળમાં દોડી રહી છે. ઉષા જે છે તે આજે અંડરનું વર્તુળ છે એમાં કોણ દોડે છે? ઉષા દોડી રહી છે. વલ્સમાં બહારના વર્તુળમાં દોડે છે. તો આ બહારનું જે વર્તુળ છે એમાં કોણ દોડે છે? વલ્સમાં બહારના વર્તુળમાં દોડે છે. ઉષા અંડરના વર્તુળમાં દોડે છે, વલ્સમાં બહારના વર્તુળમાં દોડે છે. હવે શું કહે છે? વલ્સમાં ઉષા કરતા ઝડપથી દોડે છે. હવે આ જે વલ્સમાં છે ત્યાં ઉષા કરતા પણ વધારે ઝડપથી દોડે છે. હવે આપણે આપણી શાળામાં ઘણી વાર દોડની સ્પર્ધા થાય છે, બરાબર ને? ઘણી વાર આપણે દોડની સ્પર્ધા કરીએ છીએ, એની અંદર જોઈએ છે ને કે આપણા કરતા વધારે ફાસ્ટ કોણ દોડે છે, અને જે ફાસ્ટ દોડે જેની રેસ પહેલા પૂરી થાય તે શું થાય છે? જીતી જાય છે. તો અહીંયા શું કહે છે કે વલ્સમાં આ જે વલ્સમાં છે તે ઉષા કરતા વધારે ઝડપથી દોડે છે, છતાં પણ તે દોડમાં હારી ગયો. વલ્સમાં ઉષા કરતા ઝડપથી દોડે છે, છતાં પણ હારી ગયો. શા માટે બન્યું હશે તમે મને કહી શકશો? કે આ વલ્સમાં તો બહુ ઝડપથી દોડે છે, છતાં પણ તે ઉષા કરતા હારી ગયો. ઉષા તો ધીમે ધીમે દોડે છે, કેમ? આવું થવાનું કારણ કંઈક તો કારણ હશે ને કે વલ્સમાં હારી ગઈ. તો તમને અહીંયા જોઈ રહ્યા છો આકૃતિમાં કે આકૃતિ જે મેદાન છે, જે દોડની સ્પર્ધા માટેની જે એ રેસ છે તે સામા થાય છે? ગોળ સર્કલમાં, એટલે કે વર્તુળમાં કરવામાં આવે છે. હવે જો ઉષા જે દોડી રહી છે તે સર્કલ કેવું છે? નાનું છે, વર્તુળ નાનું છે. જ્યારે વલ્સમાં જે દોડી રહી છે તે વર્તુળ કેવું છે? મોટું છે. માટે વલ્સમાં ગમે તેટલી ઝડપથી દોડશે તો પણ ઉષા શું કરશે? ઝડપથી જે અંતિમ રેખા છે ત્યાં પહોંચી જશે. કેમ? કારણ કે ઉષાનું જે વર્તુળ છે તે કેવું છે? નાનું છે, એટલે કે એને થોડું ઓછું દોડવાનું છે. અને બંને જણ શરૂઆત તો એક જ જગ્યાએથી કરે છે, માટે ઉષા ઝડપથી અંતિમ રેખા પાસે પહોંચી જશે અને ઉષા જીતી જશે. ભલે વલ્સમાં વધારે ઝડપથી દોડે છે, છતાં પણ તે શું થશે? હારી જશે. કેમ? કારણ કે તે ઝડપથી સમાપ્ત એટલે કે અંતિમ રેખા સુધી પહોંચી શકતી નથી. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણી વાર આપણે ત્રિવીની અંદર પણ જોઈએ છે, કોઈ પણ જગ્યાએ વાર્ષિક મહોત્સવનું આયોજન કરેલું હોય છે, દોડની સ્પર્ધા કરવામાં આવે છે, અથવા તમે કોઈ જગ્યાએ સ્પર્ધામાં ગયા હશો તો અથવા તમે ટીવીમાં જોયું હશે કે મોટે ભાગની જે સ્પર્ધાઓ હોય છે, દોડની જે રેસ છે તે આ રીતે સર્કલમાં કરવામાં આવે છે. અને એ સર્કલની અંદર તમે એક માર્કિંગ કર્યું હોય તો આ રીતના ઘણા બધા સર્કલ હોય છે, બરાબર ને? અને એમાં શું કરવામાં આવે છે? એક અહીંયા ઉભો હોય તો બીજો અહીંયા ઉભો હોય તો ત્રીજો અહીંયા ઉભો હોય, એમ અલગ અલગ અંતરે એકબીજાને ઉભા રાખેલા હોય છે. કેમ અલગ અલગ અંતરે ઉભા રાખેલા હોય છે? માપ તો સરખું જ છે, દોરવાનું પણ સરખું જ છે, છતાં પણ એ લોકોને અલગ અલગ જગ્યાએ ઉભા હોય. એક અહીંયા હોય, એક અહીંયા હોય, એક અહીંયા હોય, એટલે કે અલગ અલગ વર્તુળમાં અલગ અલગ સ્થાને ઉભેલા હોય. જે સૌથી મોટું સર્કલ હોય તે વચ્ચે ઉભો હોય, બરાબર. પછી જે એના પછીનું થોડું નાનું સર્કલ જેમ જેમ થતું જાય તેમ તેમ એને પાછળથી ઉભા રાખવામાં આવે, એટલે કે આ જે વ્યક્તિ અહીંયા જે ઉભો હોય એનાથી થોડા થોડા અંતરે પાછળથી ઉભા રાખવામાં આવે. કેમ? કારણ કે તમે જોઈ શકો છો કે આ જે સર્કલ છે તે સૌથી મોટું છે, એટલે બરાબર માપનું છે. જ્યારે આ જે છે, ધારો કે આપણે આ જોઈ લઈએ તો આ સર્કલનું માપ 1500 મીટર છે. કેટલું છે? 1500 મીટર. તો આ નાનું જે સર્કલ છે એનું માપ કેટલું હશે? 1000 મીટર. એટલે આના કરતા આ સર્કલ નાનું થયું,
એટલે શું કરવામાં આવે છે, આ જે વ્યક્તિ છે એને આ વ્યક્તિ કરતા 500 મીટર પાછળથી ઊભો રાખવામાં આવે, કેટલો 500 મીટર, કારણ કે ઓલરેડી 1000 મીટર આનું અંતર છે અને 500 મીટર આને પાછળથી ઊભો રાખવામાં આવે, એવી જ રીતે આ 500 નું હોય તો એને 1000 મીટર શું કરવામાં આવે છે પાછળથી ઊભો રાખવામાં, એટલે કે દરેક વર્તુળનું માપ એની લંબાઈ એનું જે માપ છે એને સંતુલન કરવા માટે ગોળાકાર જ્યારે દોડ કરવામાં આવે છે, ગોળાકારમાં જ્યારે દોડ થાય છે ત્યારે એ લોકોને અલગ અલગ અંતરે ઊભા રાખવામાં આવે છે, જેથી દરેકે દરેક જણનું માપ સરખું જળવાઈ રહે અને દરેક જણને જીતવા માટેની એક સરખી તક મળે. હવે આપણે આગળ જોઈએ, આપણે ચોપડીની અંદર પાના નંબર 157 ઉપર શાળાનો બગીચો. હવે તમને ખબર હોય તો ઘણીવાર આપણી શાળાની અંદર વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે, બરાબર, જેવી રીતે ચિત્રકામની સ્પર્ધા કરવામાં આવે છે, શાકભાજી માર્કેટનું આયોજન કરવામાં આવે છે, બેંકની વ્યવસ્થા કરવામાં આવે છે, એટલે કે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. અને આ વખતે શું થાય છે કે ધોરણ 3 અને 4 ના બાળકો માટે શાકભાજીનો એક બગીચો બનાવવાનું વિચાર્યું, એટલે કે શાકભાજીનો બગીચો બનાવવો એવી એક પ્રવૃત્તિ કરવામાં આવી. હવે બગીચામાં આ પ્રવૃત્તિ કરવાની હતી તો શાળાની અંદર જે બગીચો હતો તે આ રીતે દેખાતો હતો. શાળામાં બે બગીચા હતા, એ બગીચો 1 અને બગીચો 2. તમારી સ્કૂલ એટલે કે આપણી સ્કૂલની અંદર પણ બે બગીચા છે, બરાબર ને, અને વચ્ચે શું છે, રસ્તો, બરાબર ને, વચ્ચે રસ્તો છે, એક બગીચો આ બાજુ છે અને બીજો બગીચો આ બાજુ છે, એટલે કે આપણી શાળામાં પણ બે બગીચા છે. તો આ જ રીતે શાળામાં બે બગીચા હતા, ધોરણ 3 અને 4 ના બાળકો આ બગીચાને અંદર શું કરવા માંગતા હતા, શાકભાજીની માર્કેટ ખોલવા માંગતા હતા, એટલે કે શાકભાજીની વાવણી કરવા માંગતા હતા, જેથી કરીને એક પ્રવૃત્તિ થઈ શકે. તો હવે જે બગીચાની જગ્યા વધારે, હવે તમને પણ ઈચ્છા થાય કે આ બગીચો મને જોઈએ, તમે પણ કહો ને કે ના આ બગીચો મને જોઈએ, આ બગીચો મને જોઈએ, બરાબર, જે મોટો બગીચો હોય તે આપણને જોઈએ, બરાબર ને. તો ધોરણ 3 ના બાળકો શું કહે કે ધોરણ આ બગીચો 1 મોટો છે એટલે અમને જોઈએ, અને ધોરણ 4 ના બાળકો શું કહે કે આ બગીચો 1 મોટો છે તો એ પણ અમને જોઈએ. તો હવે બંને બગીચાનું માપ તો એક સરખું જ છે, એ જાણવું જોઈએ ને. હવે બંનેને જણને બગીચો 1 જોઈએ છે, કેમ, કારણ કે એ લોકોને એવું લાગે છે કે બગીચો 1 મોટો છે, પણ તમને શું લાગે છે, બગીચો 1 મોટો છે કે બગીચો 2 મોટો છે? તો સૌથી પહેલા તો આપણે એનું માપણી કરવી પડે. હવે આટલા મોટા બગીચાની માપણી આપણે કઈ રીતે કરી શકીએ? તો ક્લાસની અંદર એક છોકરી હશે નીટુ નામની, તે શું કહે છે કે બગીચો 1 અને બગીચો 2 સરખા જ છે, કે ખાલ ફરક એટલો છે કે બગીચો 1 છે તે ચોરસ છે અને બગીચો 2 જે છે તે કેવો છે, લંબચોરસ છે, બરાબર. હવે આમાં થાય શું છે કે હવે આ બંને બગીચાઓ એક સરખા માપના છે, એની માપણી કરવી કઈ રીતે? તો નીટુ શું કરે છે, શાળામાં એક જગ્યાએ મોટી લાંબી રસ્સી પડેલી હતી, એટલે કે દોરડું પડેલું હતું, તે લઈ આવી અને એને શું કર્યું, બગીચા 1 ની અહીંયા આ ફરતેથી દોરી મૂકવાનું શરૂ કર્યું, આટલેથી મૂકવાનું શરૂ કર્યું, તે આ રીતે દોરીની મદદથી એને શું કર્યું, માપ લીધું, માપ લીધું. આ એ બગીચા 1 માં જેટલી પણ દોરી વપરાય, જેટલી પણ રસ્સીનો એનો ઉપયોગ કર્યો, એટલી જ રસ્સીને એને બગીચા 2 ઉપર મૂકીને જોઈ, તો આપણને ખબર પડે કે બગીચો 1 એ બગીચો 2 કરતા મોટો છે કે નાનો છે, અથવા તો બંને બગીચાઓ એક સરખા છે. તો આ રીતે આપણે નક્કી કરી શકીએ કે બગીચો 1 મોટો છે કે બગીચો 2 મોટો છે. બગીચાના આધારે આપણે શું કરીએ, પ્રવૃત્તિ જોઈએ. ચલો, તમારી ચોપડીની અંદર પાના નંબર 158 ઉપર પ્રવૃત્તિ આપેલી છે, તે આપણે જોઈએ. પહેલું, તમારા વર્ગખંડમાં રહેલ આ ટેબલ જુઓ, તમે તેના પર કેટલા ગણિત પુસ્તકો મૂકી શકો છો તેનું અનુમાન કરો. હવે અત્યારે હાલ તો સારા બંધ છે, તમે સ્કૂલે આવી શકતા નથી, તો હવે દરેકના ઘરમાં શું હોય છે, ટેબલ તો હોય જ છે. તો તમારે શું કરવાનું, જે ટેબલ છે એની ઉપર અલગ અલગ, અત્યારે બધા પાસે ગણિતના પુસ્તકો, એકલા ગણિતના પુસ્તક તો અવેલેબલ નહીં હોય,
બરાબર ને એટલે કે અલગ અલગ વિષયના પુસ્તકો હોય તો તમારે અલગ અલગ વિષયના પુસ્તકો મૂકીને જોવાનું કે આ ટેબલની ઉપર કેટલા પુસ્તકો મૂકી શકાય છે પણ એ પુસ્તકો ગોઠવતા પહેલા તમારે શું કરવાનું અનુમાન કરવાનું કે આ ટેબલ ઉપર હું કેટલા પુસ્તકો ગોઠવી શકું છું બરાબર અહીંયા જે ટેબલ આપેલું છે એની ઉપર હું અનુમાન કરું કે હું 5 પુસ્તકો ગોઠવી શકું છું પછી હું અલગ અલગ પુસ્તકો ગોઠવીશ અને જોઈશ કે કેટલા પુસ્તકો ગોઠવાય છે પછી તમારું અનુમાન સાચું છે કે ખોટું તે નક્કી થશે ધારો કે મેં અનુમાન કર્યું કે મારા 5 પુસ્તકો ગોઠવાય છે પણ ખરેખર આ ટેબલ ઉપર 7 પુસ્તકો ગોઠવાયા તો મારું અનુમાન કેવું પડ્યું સાચું કે ખોટું ખોટું બરાબર એ રીતે સૌથી પહેલા તમારે અનુમાન કરવાનું અને પછી આ પ્રવૃત્તિ શરૂ કરવાની હવે તમે તપાસો કે તમારું અનુમાન સાચું છે કે ખોટું કેટલા પુસ્તકો મૂકી શકાય છે જે પણ મેં તમને કહ્યું તમારું અનુમાન અને પુસ્તકો ખરેખર સંખ્યા કેટલો તફાવત છે હવે તમે અનુમાન કર્યું હતું કે આ ટેબલ ઉપર હું 5 પુસ્તકો ગોઠવી શકું છું જ્યારે ખરેખર આ ટેબલ ઉપર કેટલા પુસ્તકો ગોઠવાયા 7 પુસ્તકો ગોઠવાયા તો કેટલા મારું અનુમાન કેટલા અંકનું ખોટું પડ્યું તો કે 5 અને 7 એટલે કે 2 અંકનું ખોટું પડ્યું બરાબર એટલે કે 2 પુસ્તકો ટેબલ ઉપર વધારે ગોઠવાયા એટલે કેટલો તફાવત આવ્યો તો કે 2 સંખ્યાનો તફાવત આવ્યો હવે બીજું ટેબલ જો શું આ ટેબલ પહેલાના ટેબલ કરતાં મોટું છે હા કે ના હવે તમારી પાસે જો બીજું ટેબલ અવેલેબલ હોય તો તમારે ડિસાઈડ કરવાનું કે આ ટેબલ કરતાં નાનું છે કે મોટું છે અને જો એ આપણે ડિસાઈડ નહીં કરી શકતા હોય તો આપણી પાસે મોટી દોરી હોય તો દોરીની મદદથી એની હદની લંબાઈ માપી લેવાની અને જોઈ લેવાનું કે કયું ટેબલ મોટું છે અને કયું ટેબલ નાનું છે અથવા તો બંને ટેબલ એક સરખા છે અનુમાન લગાવો કે ગણિત ગમ્મતના કેટલા પુસ્તકો આ ટેબલ ઉપર મૂકી શકાય તમારે અનુમાન કરવાનું કે ગણિત ગમ્મતના કેટલા પુસ્તકો આ ટેબલ પર મૂકી શકાય હવે આપણી પાસે એકલા ગણિત ગમ્મતના પુસ્તકો અત્યારે અવેલેબલ નથી એટલે તમે એવું અનુમાન કરવાનું કે આ ટેબલ ઉપર હું કેટલા પુસ્તકો ગોઠવી શકું એટલે તમે દરેક સબ્જેક્ટના પુસ્તકો એની ઉપર ગોઠવી શકો છો બીજું તમારો અંદાજ સાચો છે કે નહીં તે તપાસો હવે આપણે જે અનુમાન કર્યું છે તે અનુમાન આપણું સાચું છે કે ખોટું તે નક્કી કરવાનું એક વર્તમાન પત્રથી ગણિત ગમ્મતના કેટલા પુસ્તકોને પૂઠું ચડાવી શકાય હવે દરેક જણના ઘરે શું હોય છે સવારમાં વર્તમાન પત્ર તો આવતું જ હોય એટલે કે પેપર તો આવતું જ હશે તો એ પેપરની મદદથી આપણે ગણિત પુસ્તક ગણિત ગમ્મતના પુસ્તક ઉપર કેટલા પૂઠા ચડાવી શકે તેનું અનુમાન કરવાનું આ પ્રવૃત્તિ તો આપણે સરળતાથી આપણા ઘરે કરી શકીએ છીએ કારણ કે આપણા ઘરે પેપર પણ આવે છે અને ગણિત ગમ્મતનું પુસ્તક આપણી પાસે અવેલેબલ છે તો તમારે જોવાનું કે ગણિત ગમ્મતના પુસ્તક ઉપર હું કેટલા પેપર એટલે કે શું કહે છે કેટલા પૂઠા ચડાવી શકું છું એક પેપરની અંદરથી ગણિત ગમ્મતની ઉપર કેટલા પૂઠા ચડાવી શકાય હવે અડધા વર્તમાન પત્રની મદદથી ગણિત ગમ્મતના પુસ્તકને પૂઠું ચડાવવાનો પ્રયત્ન કરો એટલે કે તમે જેટલા આખા પેપરની મદદથી પુસ્તકો ઉપર શું કર્યું છે પૂઠા ચડાવ્યા છે એના કરતા અડધી સાઈઝના પૂઠા લઈ અને પેપર લઈને તમારે શું કરવાનું છે એની ઉપર પૂઠા ચડાવવાનો પ્રયત્ન કરવાનો છે શું તમે નાના કાગળથી તમારા પુસ્તકને પૂઠું ચડાવી શકો જો ચોપડી કરતા નાનો હોય પાનો તો આપણે શું કરી શકે છે પૂઠું ચડાવી શકતા નથી પણ ચોપડી કરતા સેજ મોટું હોય તો આપણે એની ઉપર શું કરી શકીએ છીએ પૂઠું ચડાવી શકીએ છીએ એ તમારે ડિસાઈડ કરવાનું છે કે આપણી પાસે જે પેજ છે એની મદદથી આપણે પૂઠા ચડાવી શકીએ છીએ કે ચડાવી શકતા નથી વિદ્યાર્થી મિત્રો આપણે એ બે પ્રવૃત્તિની સાથે બીજી એક પ્રવૃત્તિ કરવાની છે શું કરવાની છે બગીચામાંથી કેટલાક પાંદડા લાવવાના છે શું લાવવાના છે પાંદડા લાવવાના છે અને એ પાંદડાની જે કિનારી છે તમારી ચોપડીની અંદર તમે પાના નંબર 159 ઉપર જોઈ શકો છો કે એક ચોરસ એક સેમી બોક્સની અંદર પાનની અલગ અલગ ડિઝાઇન પાડેલી છે બરાબર તો તમારે પણ અલગ અલગ પાન લાવવાના બરાબર અને આ જે રીતે ચોપડીમાં એક સેમી બોક્સની અંદર ડિઝાઇન કરેલી છે એ રીતે તમારે પાન મૂકીને એની કિનારી એની ડિઝાઇન કરવાની અને પછી જોવાનું કે એ જે પાંદડું તમે બનાવ્યું છે એ પાનની અંદર કેટલા બોક્સ સમાય છે જે આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા કે જે આકૃતિ આપેલી છે એની અંદર કેટલા બોક્સ છે
તેની ગણતરી કરવી એ આપણે આગળના વિડિયોમાં શીખી ગયા કે કેવી રીતે અંદરના બોક્સ આખા બોક્સ અડધા બોક્સ અને અડધાથી વધારે ઓછી જગ્યા રોકતા હોય તો એવા બોક્સ વિશે આપણે શીખી ગયા કે શું કે જો બોક્સ આખું હોય તો એક આખું ગણવું અડધી જગ્યા રોકતી હોય તો અડધું ગણવું અને અડધા કરતા પણ વધારે જગ્યા રોકતું હોય તો પણ આખું ગણીશું અને અડધા કરતા ઓછી જગ્યા રોકતું હોય તો એને આપણે ગણતરીમાં નહીં લઈશું આ રીતે બોક્સની ગણતરી કરવાની ચાલો પછી જોવાનું કે કયું પાંદડું સૌથી મોટું છે અને કયું પાંદડું સૌથી નાનું છે વિદ્યાર્થી મિત્રો આજે બસ આટલું જ આજે તમારે આ ત્રણે ત્રણ પ્રવૃત્તિ કરવાની કે ટેબલ ઉપર કેટલા પુસ્તકો ગોઠવી શકાય છે એક ન્યૂઝપેપર એટલે કે વર્તમાન પત્રની મદદથી આપણે ગણિત ગમતના પુસ્તક ઉપર કેટલા પુઠા ચડાવી શકીએ છીએ અને વિવિધ પર પાંદડાઓની છાપ કરી અને તમારે એમાં રહેલા ચોરસ બોક્સની સંખ્યા ગણવાની આ ત્રણ પ્રવૃત્તિ આજે તમારે કરવાની રહેશે તો વિદ્યાર્થી મિત્રો આજે બસ આટલું જ નવા વિડીયો સાથે ફરી મળીશું.